नमस्कार विद्यार्थी मित्रों, सद्भावना स्कूल हड़वद यूट्यूब चैनल में आपनु हार्दिक स्वागत है। धवल मकवाणा आप आगे बात करता था धोरण दस विषय गणित समांतर श्रेणी प्रकरण आप चर्चा करी। एम एक स्वाध्याय पूरु करू समांतर श्रेणी व्याख्या आधारित आखे आखू स्वाध्याय आप बराबर के समांतर श्रेणी व्याख्या आधारित आप व्यापक स्वरूप जुड़ू बराबर अँ मैं व्यापक स्वरूप लखेलू है। हमें आगे स्वाध्याय आप आ चेप्टर बीजो टॉपिक चर्चा करूँ समांतर श्रेणी एनमू पद यो बराबर के पद ही नहीं जाणता खाली सरलता खातर लखेलू है कि एनमू पद पी पद ना क्रम कोईपण हो सके बीजू पद हो तीजू पद हो दसमु पद हो सौमु पद हो हजारमू पद हो पद की संख्या गमे तो हो जनरल सूत्र समझवा करेलो तो कि समांतर श्रेणी एनमू पद आना आधारित आप आगे स्वाध्याय 5.2 आखो आना पर चाल से एक सूत्र याद रखा बराबर शू कहवा मागे समझो तो कि आरु व्यापक स्वरूप ते जा दरेके याद रखू के कोईपण समांतर श्रेणी के स्वरूप हो तो आ स्वरूप पहलू पद हो कहवाय बीजा पद ने ए प्लस डी कहवाय तीजा पद ने ए प्लस टू डी कहवाय आगना पद ने ए प्लस थ्री डी कहवाय अहींथी श्रेणी अनंत सुधी जशे तो जता जता छेले धारो के एनु छेलू कोई एनमु पद तमारे मेळवू होय चलो आ श्रेणी आपेली तमने एम के आ श्रेणी नु विषमु पद मेळवो तो विषमु पद मेळवा माटेनुं सूत्र शुं याद राखवानुं बराबर कोई श्रेणी नु डायरेक्ट गणतरी करीने तमे पद तो गमे एटला धारो तमने कोई श्रेणी आपेली होय आ रीते चलो धारो के एवुं कीधुं होय के 2 4 6 8 अनंत सुधी जाय चलो तमने एम के आ श्रेणी नु विषमु पद शोधो हालो केटलामुं पद पूछे विषमु तो सूत्र न हो तो आवड़े कारण के चार पद तो आ गया 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 विषमु पद मिली जाए डायरेक्ट बराबर पण ए रीते दाखलो न चाले ध्यान राखजो परीक्षा केम के समांतर श्रेणी प्रकरण भणो हो तो एना सूत्र थी दाखला गणवा पड़े बराबर बाकी श्रेणी ना पद तो तमे गमे आवी रीते डायरेक्ट मेळवी शको सामान्य तफत प्लस करता जाओ एटले आगळ तमने पद मळता ज जवाना अहीं आपणे वात करवानी है समांतर श्रेणी एन में पद की के कोई श्रेणी एन नु पद केवी रीते मळे बराबर तो श्रेणी एन में पद माटे अहीं आपणे वात करीशुं तो जो के रकम नी अंदर व्यापक स्वरूप है व्यापक स्वरूप पर थी आपणे शुं मेळवानुं श्रेणी एन नु पद तो श्रेणी एन में पद नु सूत्र याद राखजो दर्शावाय ए एन वडे ए एटले पद एन एटले क्रम आने बोलाय एनमु पद बराबर शू बोला आने एनमु पद हवे सूत्र शू याद रखो तो सूत्र है ए प्लस एन माइनस एक काउंस नी बार डी बराबर आ सूत्र तमारे याद रखवा शू है सूत्र फरी वक्त रिपीट करूँ कि एन बराबर ए प्लस एन माइनस एक अने काउंस नी बार डी एटले आ सूत्र आपणे याद राखीशू आ सूत्र नी अंदर त्रण किंमत आवे ई तमारे समझवानी कोने शू कहेवाय ए एन एटले तमे जाणी लीधुं एन ने कहेवाय श्रेणी नुं एनमु पद केम के अहींया एन ए एटले पद आने कहेवाय एनमु पद चलो शरूआत में ए आवे ए एटले आपणे आगळ जोई लीधुं आगळना स्वाध्यायमां ए एटले कहेवाय समांतर श्रेणी नुं प्रथम पद तो ए बराबर शुं कहेवाय प्रथम पद एना आगळ आवशे डी डी नो मतलब थाय सामान्य तफावत डिफरन्स बराबर तो ए डी बराबर सामान्य तफावत एनुं सूत्र पण जाणो के बीजू पद माइनस पहलू पद बीजा पद ने ए टू कहवाय पहला पद ने ए वन कहवाय ए एटले पद नीचे लखेलो पद नो क्रम आने बोलाय बीजू पद आने बोलाय पहलू पद तफावत एटले वच्चे निशानी माइनस ने सामान्य तफावत मेळवा माटे दरेक विद्यार्थीओ याद राखशे के कोई श्रेणी नो जो सामान्य तफावत मेळवो होय तो हमेशा बीजा पद माथी ज पहलू पद बाद करवू पड़े तो ज सामान्य तफावत मळे अन्यथा सामान्य तफावत मळे नहीं कोई भूल न करवानी पहला पद में बीजू पद बाद न करवानुं ध्यान राखजो नहींतर सामान्य तफावत खोटो पड़े आपणुं सूत्र है बीजू पद माइनस पहलू पद ए सिवाय त्रीजो अक्षर आव्यामां एन एन एटले श्रेणी नी अंदर रहेला पदनी संख्या नक्की करवा माटे जो शांत समांतर श्रेणी होय ने तो ज तमने पदनी संख्या मळे जो श्रेणी अनंत सुधी लंबावेली होय तो एमां पदनी संख्या कोई कारणोसर न मळे पद मळे हा श्रेणी अनंत सुधी जती होय तमने एम के कानू 50मो पद शोधो 100मो पद शोधो तो सूत्र थी किंमत मळे केम के 100मो पद ई 100 रह्यो ने ई एन नो क्रम थई गयो समझाय एन एटले शुं है पद नो क्रम एम अथवा तो श्रेणी नी अंदर रहेला पद नी संख्या एना पछी ए एन ए ने घणुं बधुं बोलाय ध्यान राखजो एन एटले पहला तो एनमु पद अथवा व्यापक पद क्यारेक परीक्षामां एनमु पद न पूछे हालो विद्यार्थीने भूल थाय एटला माटे एक श्रेणी आपेली अने एम पूछे कि श्रेणी नु व्यापक पद शोधो
તો વ્યાપક પદ એટલે તમારે યાદ રાખવાનું કે શ્રેણીનું વ્યાપક પદ પૂછે કે એનનું પદ પૂછે, આપણા માટે શું મેળવવાનું થશે? એ એન જ મેળવવાના થાય. એના સિવાય એને બીજું પણ લખાય કે એન એલ કહેવાય. એલ એટલે લાસ્ટ ટર્મ, છેલ્લું પદ, બરાબર? એટલે એલ પણ લખાય, ધ્યાન રાખજો. જેને બોલાય અંતિમ પદ. એટલે એનના ત્રણ નામ યાદ રાખજો, એનમું પદ, વ્યાપક પદ અને અંતિમ પદ, બરાબર? આ ત્રણમાંથી ગમે તે નામથી બોલી શકાય. અને એન ને એલ પણ આપણે કહીશું, ધ્યાન રાખજો. આગળ જેમ જેમ દાખલા ગણશું એમ તમને ખબર પડશે કે એન નો એલ તરીકે ઉપયોગ ક્યારે કરવાનો. રેડી? તો આ સૂત્ર દરેક વિદ્યાર્થીઓ યાદ રાખશે કે કોઈ શ્રેણીનું એનમું પદ મેળવવું હોય તો એન બરાબર એ પ્લસ એન માઇનસ એ કૌંસની બહાર ડી, બરાબર? અને આ બધી કિંમત, એમાં એ એટલે પ્રથમ પદ, એન એટલે પદની સંખ્યા અને ડી એટલે સામાન્ય તફાવત. મેળવવો તો કઈ રીતે મેળવવાનું? તો કે બીજા પદમાંથી પહેલું પદ શું કરી દેવાનું, બાદ. આવડે આટલું. હવે આગળ આપણે દાખલો ગણીએ, ધ્યાન આપજો. સ્વાધ્યાય 5.2 તરફ જઈએ. એમાં એક તમને બોક્સ આપેલું, એ બોક્સ શું કહેતો કે નીચેના કોષ્ટકમાં સમાંતર શ્રેણીનું પ્રથમ પદ, સામાન્ય તફાવત, એનનું પદ, એ એન, આ બધી ચાર કિંમતો આપેલી, તો ખાલી જગ્યા પૂરવાની કીધી. જો મિત્રો, શું પૂરવાનું તમારે? ખાલી જગ્યા. ખાલી જગ્યા એટલે જ્યાં મેં પ્રશ્નાર્થ ચિહ્ન કર્યું ને, ત્યાં ખાલી જગ્યા છે એવું સમજી લેવાનું. એક કોષ્ટકમાં પાંચ દાખલા આપેલા, આપણે સ્ટેપ બાય સ્ટેપ ગણતા જઈએ. આ કોષ્ટકની અંદર, આખા સ્વાધ્યાયની અંદર આ એક જ સૂત્રનો ઉપયોગ થવાનો છે, આના સિવાય બીજા કોઈ સૂત્રનો ઉપયોગ નથી થવાનો, બરાબર? ચલો, હવે શ્રેણીનું તમારે શું કીધું? જો પહેલો દાખલો 5.2 પહેલાનો પહેલો દાખલો, એ બરાબર 7, પ્રથમ પદ 7, ડી બરાબર 3, સામાન્ય તફાવત 3, એન બરાબર 8, 8 એટલે પદનો ક્રમ, 8મું પદ, બરાબર? એ એન શોધો. ચલો, હવે એનનું સૂત્ર કિંમત મેળવવી એ એનની, ધ્યાન રાખજો. એટલે ત્રણ કિંમત તમે બધાય જાણો તમારી પાસે હોવી જ જોઈએ, બરાબર? નહીતર એન ની કિંમત ન મળે. કેમ કે એન નું સૂત્ર એવું કહે કે એ પ્લસ એન માઇનસ એક ડી, એમાં ત્રણ કિંમત આવે, એ એન ડી, એન્ડ આવે, એન્ડ. આવું યાદ રાખવાનું. આ ત્રણ કિંમત જાણતા હોય ને તો એન મળે તમને, બરાબર? એ એટલે પ્રથમ પદ, એન એટલે પદની સંખ્યા, ને ડી એટલે સામાન્ય તફાવત. જાણો હો એન ડી? તો કે હા, તો એન મળે. ચલો મેળવીએ. આપણે મૂકશું એન નું સૂત્ર કે માટે સમાંતર શ્રેણીનું શું મેળવવાનું તમારે? એનમું પદ. એટલે અહીંયા લખીશું કે આ શ્રેણીનું એનમું પદ સૂત્ર, એ એન બરાબર એ વત્તા એન માઇનસ એક કૌંસની બહાર ડી. ચલો, આમાં કિંમત મૂકીને સાદરૂપ આપીએ. આપણે એન શોધવાના, એ એમનામ રહેશે એન. એન દેખાય અહીંયા કેટલા મૂકવાના? તો કે 8. સમજો આને શું કહેવાય. આને તમે શું કીધું? એનમું પદ. તો આને શું કહેવાય? 8મું પદ. એ એટલે પદ, નીચે જે લખેલો એ પદનો ક્રમ. આને શું બોલાય? 8મું પદ. જૂના ગણિતમાં અહીંયા એ નતો, ટી હતો. આ બધાને યાદ કેમ રહી જતું હતું? તો કે પદને અંગ્રેજીની અંદર ટર્મ કહેવાય. શું કહેવાય? બરાબર. તો આના ઉપરથી ટર્મનો પહેલો અક્ષર ટી લીધેલો, તો નીચે એન હતો. એટલે આ ઝડપથી યાદ રહી જતું. પણ એનસીઆરટી ની અંદર આપણે એ કરેલો, એટલે આપણે ટી ની જગ્યાએ એ સમજવાનું, બરાબર? એ એટલે પદ સમજી લેવાનું. રેડી? તો અહીંયા આપણે વાત કરીશું કે ટીએન ની જગ્યાએ આપણી પાસે શું આપેલા હશે? એએન જ આપેલો. ક્યારેક કદાચ પરીક્ષાની અંદર ટીએન આપેલા હોય તો કોઈ મૂંઝાવાની જરૂર નથી, બરાબર? કોઈ તકલીફ ઊભી ન થવી જોઈએ. ટીએન અને એએન બધું એક જ છે, એનમું પદ જ દર્શાવે. ચલો, હવે કિંમત મૂકીને સાદરૂપ આપણે ધ્યાન આપજો. એ એ એટલે પ્રથમ પદ કેટલું? તો કે 7. આ વચ્ચે વત્તાના વત્તા. ચલો, એન એન આપેલા છે, તો કે હા કેટલા? 8 ઓછા 1, બહાર જોઈ લો ડી. ડી કેટલા? તો કે 3. આનું સાદરૂપ આપીએ, 7 ના 7. ચલો, 8માંથી 1 જાય તો ફરી વખત 7 આવશે, બહાર કેટલા? 3. 7 નો 3 નો ગુણાકાર થશે, આ 7 એમનામ રહેશે. ચલો, 7 તરીકે કેટલા થાય? 21. 21માં 7 પ્લસ કરો એટલે કેટલા આવશે? 28. આમ આ શ્રેણીનું કેટલામું પદ મિત્રો? 8મું પદ. કેટલું આવશે? 28 આવશે. લો, આવડી ગયું. એકદમ સહેલું, ખાલી સૂત્રમાં કિંમત મૂકીને સાદરૂપ આપવાની. આગળ જોઈએ આપણે બીજો દાખલો, ધ્યાન આપજો. આ બાજુ બીજા દાખલાની રકમ જોવો શું કહે છે. એ બરાબર -18, ડી બરાબર પ્રશ્નાર્થ ચિહ્ન, ડી એટલે સામાન્ય તફાવત શોધવાનો તમારે, એન બરાબર 10 અને એ એન બરાબર 0. એટલે કે શ્રેણીનું એનમું પદ 0 છે, પદનો ક્રમ 10, સામાન્ય તફાવત શોધવાનો અને પ્રથમ પદ -18. ચલો, આમાં કિંમત મૂકીને સાદરૂપ આપીએ. સૂત્ર એનમાં પદનું જ આવશે. લખીએ અહીંયા કે આ શ્રેણીનું એનમું પદ
सेना वडे दर्शावाय एन मां पद ने एन वडे सूत्र तो के ए प्लस एन माइनस ए काउंस नी बार डी चलो मां किंमत मूकीने सादरूप आपुं ध्यान आपजो एन एटले शुं तो के जीरो ए एटले प्रथम पद माइनस अठार आ वत्ता ना वत्ता एन केटला छे दस ओछा एक ना एक बार डी डी एटले सामान्य तफावत शोधवानो હવાની ગણતરી કરવા માટે શું કરે તો કે 18 માઇનસ છે ને સામે જાય કેવા થઈ જાય પ્લસ 0 માં 18 નાખશો આ માઇનસ આ બાજુ પ્લસ થાય ને 0 માં 18 ઉમેરો એટલે 18 જ થશે ચલો 10 માંથી 1 જાય તો 9 આ બાજુમાં d ના d 0 વત્તા 18 એટલે કેટલા થાય મિત્રો તો કે 18 કેટલા થશે અહીંયા 9 d વધશે ચલો કોની કિંમત જોઈએ છે d ની ગુણાકારમાં કોણ 9 અહીંયા ગુણાકારમાં હોય કિંમત નીચે બરાબરની સામે જાય તો ક્યાં જાય તો કે ભાગાકારમાં બરાબર ચલો તો 18 એમ નામ રહેશે આ ગુણાકારના 9 ભાગાકારમાં આવશે અને વધશે કેટલા તો કે હવે d છેદ ઉડાડો તો 9 દુ કેટલા થાય 18 માટે અહીંયા તમને d નો જવાબ કેટલો મળશે 2 એનો મતલબ એવો થયો કે સમાંતર શ્રેણીનો સામાન્ય તફાવત કેટલો આવશે મિત્રો 2 એકદમ સહેલો ખાલી સૂત્ર એક જ સૂત્ર આપણે વાપરવાનું થાય અહીંયા બરાબર an નું કિંમત આપી એના ઉપરથી સાદુરૂપ આપી જ દેવાનું થાય તમારે બરાબર ચલો આગળ આપણે કોષ્ટકનો દાખલો જોઈએ ધ્યાન આપજો दाखला नंबर 3 तमारे जाते गणवानो हवे हुं चोथो दाखलो गणावुं ध्यान आपजो भाई स्वाध्याय 5.2 चालू आपणो एना दाखला नंबर પહેલાનો ચોથો ચલો રકમમાં ધ્યાન આપજો શું કીધું હે રકમની અંદર આપેલું છે કે a બરાબર માઇનસ 18.9 એની કિંમત આપેલી છે તમને માઇનસ 18.9 આગળ જોવા જાઓ તો d ની કિંમત 2.5 પોઈન્ટ વાળી કિંમત છે એટલે ગણાઈ દો બરાબર d ની કિંમત છે 2.5 એના આગળ ખાલી જગ્યા આપેલી ત્રીજા નંબરે કોષ્ટકમાં જો n આપેલા છે ત્યાં ખાલી જગ્યા છે અને છેલ્લે an આપેલા છે 3.6 an ની કિંમત કેટલી 3.6 હવાનું પણ આપણે ગણ્યો એ જ રીતે દાખલો n માં પદનું સૂત્ર અને ગણતરી કરી દેવાની ચલો તો માટે અહીંયા લખશું કે શ્રેણીનું કેટલા મુ પદ તો કે n મુ પદ પદનું સૂત્ર શેના વડે દર્શાવાય an વડે સૂત્ર તો કે a પ્લસ n માઇનસ a કૌંસની બહાર d કિંમત મૂકીને સાદરૂપ આપીએ ચલો તો એ એન આપેલા છે રકમમાં જોવો તો કે હા કેટલા 3.6 એ ની કિંમત 3.6 બરાબર એ એટલે પ્રથમ પદ કેટલું માઇનસ 18.9 વચ્ચે વત્તા ના વત્તા ચલો એન શોધવાના એમ નામ રહેશે માઇનસ એક ના માઇનસ એક બહાર ડી કેટલા 2.5 હવે સાદરૂપ આપવા માટે શું કરશું હવે પહેલા તો કે માઇનસ વાળું પદ એને આપણે બરાબર ની પેલી બાજુ લઈ જવું માઇનસ વાળું પદ સામે જાય તો તમે જાણો છો માઇનસ હોય તો કેવા થઈ જાય તો કે પ્લસ અહીંયા 3.6 તો હતા જ બરાબર 3.6 તો હતા જ આ માઇનસ વાળું પદ આ બાજુ આવે તો પ્લસ કેટલા પ્લસ થશે તો કે 18.9 બરાબર હવે વધશે શું તો કે આટલું વધશે એન માઇનસ એક ના ગુણ્યા 2.5 આ બેનો સરવાળો કરશો બરાબર તો 9 ને 6 કેટલા થશે તો કે 15 વધી 1 પડે 8 ને 3 11 ને 1 12 પછી વધી 1 પડે 1 ને કેટલા થઈ જાય 2 આનો સરવાળો આવશે 22.5 બરાબર શું તો કે n - 1 2.5 જવાબ કોનો જોઈએ ધ્યાન રાખજો કોનો જવાબ જોઈએ n નો જવાબ જોતો હોય તેના કરતા બનાવવા પડે 2.5 ગુણાકારમાં નીચે ક્યાં વયા જાય ભાગાકારમાં માટે 22.5 ના ભાગાકારમાં જશે 2.5 બરાબર શું વધે તો કે n - 1 એક એક પોઈન્ટ સરળતાથી નીકળી જાય બરાબર એક એક પોઈન્ટ સરળતાથી નીકળી જાય તમે જાણો ઉપર 225 થશે નીચે 25 થશે તો 25 નવા 225 થાય કેટલા 25 નવા 225 એટલે અહીંયા 9 વધશે આ n માઇનસ 1 ચલો કોનો જવાબ જોઈએ n નો માઇનસ 1 સામે જાય તો પ્લસ થઈ જાય માટે 9 માં પ્લસ 1 કરશો તો અહીંયા કોનો જવાબ મળી જાય તમને n નો માટે n બરાબર 9 માં 1 ઉમેરો એટલે કેટલો જવાબ આવશે 10 તો આ દાખલાની અંદર n નો જે જવાબ માંગ્યો તમારો બરાબર એ n નો જવાબ કેટલો આવશે 9 વત્તા 1 એટલે 10 અહીંયા ખાસ ધ્યાન રાખવાનું
જો કોઈને ન સમજાય તો આનો પોઈન્ટ કાઢો તો નીચે 10 મૂકવા પડે, આનો પોઈન્ટ કાઢો તો ઉપર 10 મૂકવા પડે, કઈ નો મૂકો બે જગ્યાએ એક એક પોઈન્ટ ડાયરેક્ટ કાઢ નાખો તો ચાલે. રેડી? 225 એટલે 25 નવા 225 અને આ 25 25 25 નીકળી જાય, 9 વધશે, આ એન માઇનસ એક સામે જાય પ્લસ એક થઈ જાય, એનનો જવાબ 9 વત્તા એક કેટલો મળશે? 10. હવે આગળ બે વિકલ્પ આપેલા જો, દાખલા નંબર 2 ની અંદર રકમ એવું કહેવા માંગે કે નીચેના માંથી સાચો જવાબ શોધો, એનો પહેલો વિકલ્પ. બે નો પહેલો વિકલ્પ રકમ શું કહેવા માંગે એ સમજજો. બરાબર? હવે રકમ ની અંદર આપેલું છે કે સમાંતર શ્રેણી 10-7-4 નું 30મું પદ, જો એક શ્રેણી આપેલી 10-7-4 ડેશ ડેશ ડેશ, આ શ્રેણીનું શું કીધું હોય મિત્રો? 30મું પદ શોધો, એટલે ખાલી જગ્યા, એટલે કે 30મું પદ ખાલી જગ્યા છે એવું કીધું. આ જો આ શ્રેણીનું તમારે 30મું પદ મેળવવું હોય તો એના માટે રકમમાં નીચે વિકલ્પ આપેલા છે 97-77 -77 કે -87. નંબર એ 97-77, આ 97 પછી 77 પછી -77 અને છેલ્લે -87. ચલો વિકલ્પ છે, ધ્યાન આપજો. શું કીધું? એક શ્રેણી આપેલી 10-7-4, આગળ લખેલું સમાંતર શ્રેણી એટલે તમારે ચેક કરવા નથી જવાનું સામાન્ય તફાવત હરખો હે કે નથી. સામાન્ય તફાવત હરખો હોય તો જ સમાંતર શ્રેણી રકમમાં લખેલું હોય. બરાબર? તો કે સમાંતર શ્રેણી 10-7-4 નું 30મું પદ શોધવાનું. જો હવે જેટલામું પદ મેળવવાનું ખાસ ધ્યાન રાખવાનું અહીંયા. બરાબર? 30મું પદ, તો પદને આપણે શેના વડે દર્શાવી મિત્રો? એ વડે. 30મું પદ એટલે એને બોલાય એ 30, એની કિંમત તમારે શોધવાની. રકમ ઉપરથી કિંમત મેળવીએ પહેલા. પ્રથમ પદ એ બરાબર કેટલા? તો કે 10. આગળ વાત કરીએ સામાન્ય તફાવત ડી ની. સામાન્ય તફાવત માટે સૂત્ર જાણો જ છો, કયું? A2 -A1, બીજું પદ માઇનસ પહેલું પદ. બીજું પદ કેટલું? 7, પહેલું પદ કેટલું? 10. અહીંયા 7 આવશે, વચ્ચે માઇનસ, આ 10. 7 માંથી 10 જાય તો કેટલા વધે? તો કે -3, કેમ કે બાદ બાકીમાં હંમેશા મોટા પદની નિશાની આવે. ચાલો આગળ શોધવાનું શું છે? 30મું પદ. જો પદ એટલે તો કે એ કેટલામું પદ? 30મું, એટલે અહીંયા 30 કરી દેવાના. એનો મતલબ અહીંયા એન ની કિંમત આપેલી છે. જો છે એની કિંમત કેટલી? તો કે એન બરાબર 30 રકમ આપેલા જ છે. આ ખાસ ખબર પડવી જોઈએ. રેડી? એ એટલે પદ, અહીં નીચે લખેલો પદનો ક્રમ. એન લખેલા હોય તેને તમે એનનું પદ બોલો. ચલો હવે આપણે 30મું પદ મેળવવું હોય તો એ 30 માટે એ નું સૂત્ર મૂકવાનું. કયું? તો કે એ પ્લસ એન માઇનસ એક કૌંસની બહાર ડી. બરાબર? ચલો 30 મેળવવું હોય તો એન દેખાય 30 મૂકીને સાદરૂપ આપો. એ પ્રથમ પદ કેટલું? તો કે 10. આ વત્તાના વત્તા એન ની કિંમત. જો આ કોઈ છેલ્લું પદ ન સમજવાનું, હજી કહું, ધ્યાન રાખજો. શ્રેણી અનંત સમાંતર શ્રેણી ડેશ ડેશ ડેશ, અહીંયા શ્રેણી પૂરી થઈ જાય, શ્રેણી અનંત સુધી જાય, ધ્યાન રાખજો. પદની સંખ્યા નિશ્ચિત ન હોય, કેમ કે અનંત સમાંતર શ્રેણી. જો શાંત સમાંતર શ્રેણી હોય તો પદની સંખ્યા તમે નિશ્ચિત એટલે કે નક્કી કરી આવો. આમાં પદની સંખ્યા નક્કી ન થાય, પણ જો કોઈ પદ મેળવવું હોય તો એ મેળવી શકાય સરળતાથી. રેડી? એટલે અહીંયા એન એટલે થશે તો કે પદનો ક્રમ. કેટલામું પદ મેળવવું? તો કે 30મું. જો અહીંયા તમે લખેલું છે એની જગ્યાએ કિંમત. રેડી? તો અહીંયા આપણે લખીશું એન બરાબર કેટલા? તો કે 30 માઇનસ 1, બહાર સામાન્ય તફાવત કેટલો? -3. ચલો આનું સાદરૂપ આપીએ, ધ્યાન આપજો. આ 10 એમનામ રહેશે, 30 માંથી 1 જાય તો કેટલા થાય? 29 ગુણ્યા કેટલા? -3. આ 10 ના 10 પ્લસ, અહીંયા ગુણાકાર કરાવશો એટલે પ્લસ માઇનસ શું થઈ છે? માઇનસ. 29 ગુણ્યા 3 કેટલા થાય? 87. 9 તરી 27, 3 2 6 2 8 કેટલો ગુણાકાર થશે? -87. હવે બે ની બાદ બાકી કરશો, 10 માંથી 87 જાય એટલે 77 ને મોટા પદની નિશાની. એનો મતલબ આ શ્રેણીનું 30મું પદ કેટલું મળે? -77, એટલે આપણો જવાબ આવશે સી. બરાબર? શું જવાબ આવશે આપણો અહીંયા? સી, જે જવાબ આપેલો હોય -77. આવડે આટલો? બરાબર? વિકલ્પ જ તો કઈ ગણતરીમાં કોઈ અઘરું નથી, પણ ખાસ રકમ સમજો સમાંતર શ્રેણી, કેમ કે બધા સ્વાધીન દાખલા ભેગા થશે ને પછી મેઇન પ્રોબ્લેમ એ થશે કયા સૂત્રથી કયો દાખલો ગણવો એ ખબર જ નહીં પડે. બરાબર? એટલે આપણે એનું ખાસ ધ્યાન રાખીશું. ચલો એના પછી આમાં બીજો વિકલ્પ આપેલો એ પણ આપણે ગણીએ, ધ્યાન આપજો. આ બાજુ આનો બીજો વિકલ્પ છે,
चलो बीजा विकल्प रकम ध्यान आपो तो रकम आपेलू एक समांतर श्रेणी आपेली है तमने एमां बराबर समांतर श्रेणी शू आपेली है तो के माइनस त्रण पछी माइनस एक ना छेद में बे एनी आगळ बे एनी आगळ डेस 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 अनंत सुधी जाए आ श्रेणी नु अग्यारमु पद शोधो आ श्रेणी नु अग्यारमु पद खाली जग्या छे चलो खाली जग्या पूछी विकल्प आपेला है अठ्यावीस बावीस माइनस आड़तरीस अठ्यावीस बावीस माइनस आड़तरीस अने माइनस अड़तालीस पूर्णांक एक ना छेद में बे बराबर आ चार विकल्प आपेला ध्यान आपजो चलो हवे श्रेणी नो अग्यारमो पद मेळवो तो तमे जाणो छो अग्यारमो पद एटले पद नो क्रम आपेलो एन डायरेक्ट अहींथी एन पकड़ी जाय अग्यारमो पद पद ने ए वडे दर्शावाय ए अग्यार तमारे शोधवाना थाय हवे ए अग्यार मेळवो तो तमने खबर छे हवे दरेके याद राखवानुं डायरेक्ट जो विकल्प गणवा होय तो अहीं ए तो आवे अहीं जेटला होय एनाथी एक ओछो डी आवे अहीं अग्यार होय तो अहीं दस आवे डी आ क्यांथी आवे गोईखुं नथी एन मां पदनुं सूत्र छे डी नी बाजुमां एन थी एक ओछो डी ज आवे अहीं बाजु अहीं तमे एन देखाय अग्यार मूकशो एटले एम नाम रहेशे अग्यार मांथी एक जाय दस डी एटले जो श्रेणी नुं तमारे अग्यारमुं पद मेळवुं होय तो तमने एटली खबर पड़वी जोईए कि एमां आपणे बे किंमतनी जरूर पड़े आ बे किंमत होय एटले अग्यारमुं पद मळे ए એટલે પ્રથમ પદ અને ડી એટલે સામાન્ય તફાવત હવે શ્રેણી જાણતા હોય તો બધાને પ્રથમ પદને સામાન્ય તફાવત મેળવતા આવડે તો પ્રથમ પદ ક્યાંથી મળે તો કે આર યુ માઇનસ થાય સામાન્ય તફાવત મેળવવો હોય તો બીજા પદમાંથી પહેલું પદ શું કરી દેવાનું બાદ મેળવી આપણે ધ્યાન આપજો આ બાજુ ચલો તો શરૂઆત કરીશું પ્રથમ પદ અને સામાન્ય તફાવત ને પછી એનમાં પદનું સૂત્ર માટે અહીંયા લખી દેવાનું કે પ્રથમ પદ એ બરાબર चलो प्रथम पद ए केटलो माइनस त्रण आगर सामान्य तफावत जोईशे सामान्य तफावत डी ए बराबर डायरेक्ट लग दे ए बराबर माइनस थाय डी डी एटले सामान्य तफावत केवी रीत मळे तो के बीजा पद मांथी पहेलो पद शू करी देवानुं बाद बीजु पद एटले ए टू माइनस पहेलो पद एटले ए वन चलो डी बराबर ए टू एटले बीजु पद केटलुं तो के माइनस एक ना छेद में बे आ वच्चे निशानी माइनस नी ए ए वन केटला माइनस थाय जो હવે આઈ માઇનસ છે ને એ માઇનસ છે તો માઇનસ માઇનસ શું થઈ જાય પ્લસ થઈ જાય એટલે હવે આપણે અહીંયા લસા લઈ લેશું કેટલો લસા લેશું તો કે બે આ માઇનસ એક એમ નામ રે આના છેદમાં કાંઈ નથી ગુણાકાર કરવો પડે ત્રણ દુને છ નો ખબર પડે ત્યાં એક લખી દેવાનો બે એકુ બે થાય ને સીધો છોકરી ગુણાકાર થાય કાંઈ લસા ન આવડે તો ચાલે બરાબર તો જરૂરી નથી કે બધાને લસા લેતા આવડે જ તે એટલે અહીંયા નીચે કોઈ પણ દાખલો હોય આવું સાદરૂપ આપવું એટલે અહીંયા એક મૂકી જ દેવાના લસા વસા કાંઈ મેળવવાની જરૂર નથી આ બેન ગુણાકાર કરી નીચે મૂકવાનો આમ છોકરી ગુણાકાર કરી દેવા રેડી જવાબ તો આવશે જ છેલ્લે ટૂંકમાં કદાચ અહીંયા તમારે છેદ ઉડાડવા પડે બીજો કોઈ ફેર ન પડે ચલો હવે છ પ્લસ એક માઇનસ છ માંથી એક જાય તો પાંચ વધે છેદમાં બે એનો મતલબ સામાન્ય તફાવત તમને મળશે અહીંયા પાંચના છેદમાં બે હવે આ શ્રેણીનું કેટલામું પદ મેળવવાનું મિત્રો અગિયારમું પદ અગિયારમા પદને કહેવાય એ અગિયાર હવે બધા જાણો જ છો એ અગિયાર એટલે શું થાય ए प्लस दस डी बराबर चलो ए एटले प्रथम पद माइनस त्रण आ वत्ता ना वत्ता दस ना दस चलो डी सामान्य तफावत केटलो पांच ना छेद में बे छेद उड़ाड़ो पांच दू दस थशे आ माइनस त्रण ना माइनस त्रण आ वत्ता ना वत्ता पायो पायो केटला थशे पच्चीस हवे पच्चीस प्लस त्रण माइनस पच्चीस मांथी त्रण जाय केटला वधे बावीस માટે આ શ્રેણીનું અગિયારમું પદ તમને મળશે બાવીસ રેડી એટલે આપણો જવાબ અહીંયા બનશે વિકલ્પ બી વિકલ્પ ગણતા હોય ત્યારે આવડું માટે લાંબી માહિતી કરવાની જરૂર નથી પરીક્ષામાં દાખલો પૂછાય તો વાત ઠીક છે બાકી વિકલ્પ ગણતો એટલે ડાયરેક્ટ અહીંથી જ શરૂ થવું જોઈએ બરાબર એ પ્રથમ પદ અહીંયાથી ડાયરેક્ટ મૂકી દેવાનો સામાન્ય તફાવત મેળવી લેવાનો અને સામાન્ય તફાવતના બે કિંમત મૂકીને સાદુરૂપ આપો એટલે તમને શ્રેણીનું ગમે એટલામું પદ તમારે મેળવવું હોય સરળતાથી તમે શું કરી શકો શોધી શકો બરાબર